કિલો ખાવાના. આયલા હોય અમદાવાદ શૂટિંગ પૂરું થઈ જાય એટલે 15 વર્ષે આવ્યા. હે 15 વર્ષે ખાવા આવ્યો છે કાંઈ એવી ઈચ્છા છે એક ટીકીનો વાંચવા દઈ જાય. ટીકી છે બેટી ટીકી આમાં ખબર ના ટીકી ને હાલો આવી ના ના અહીંયા થોડા ક્યાં દઈ દેતી થોડા ક્યાં એટલે તમારે બે ભાગ અલગ કરો મોટી આ મીઠી ચટણી આ મીઠી ખરાબ છે અમને જયારે તબિયત ખરાબ થઈ જાય ભેજા ખાવા જ આવી જતા minute walau